શું નામ છે તમારું? હિનાબેન નથી. હિનાબેન. આગળ શું થયું હતું તમને? પગ દુખાયો. એ કેટલા ટાઈમમાં હતો દુખાવો? 6 મહિનાથી હેરાન થતી હતી પણ મને અહીંયા આવ્યો ને પછી 4 પાટે સારો થઈ ગયો. આગળ કોને બતાવ્યું? પરેશ પટેલ. અને શું કીધું? એને કીધું કે આજીવન આ તમને રહેશે અને તો આ તમે કરી દીધી રાખી છે. કે બોલો ગોઠણ માટે આવ્યા હતા? હા. ગોઠણનું 6 મહિના થાય ને આજીવન છે. હા. 6 મહિનાથી દુખાવો હતો ને હા. પછી આવીને તમને કેટલો ટાઈમ આપ્યો? 3 મહિનાનો ટાઈમ આપ્યો હતો. હા. પછી તમે આવ્યા કેટલા? 4 વખત 4 આવ્યા. પાટા આવ્યા. 4 પાટા એ રેડી થઈ ગયું. હા. હવે કોઈ તકલીફ છે? અત્યારે કોઈ તકલીફ નથી. કેવું કામ લાગ્યું કયો? કામ બહુ સારું. અહીં તો બહુ માણસો મોકલ્યા અહીંયા તમારી પાસે.